એક ચકલીએ શિકાયત કરી કે હે પરમાત્મા, મેં કેટલી મુશ્કેલથી મારો માળો બનાવ્યો હતો અને તમે એક તુફાન મૂકીને મારા માળાને બગાડી નાખ્યો. ત્યારે ઉપરથી જવાબ આવે છે કે તારા માળામાં સાપ બેઠો હતો, એટલા માટે જ મેં તારા માળાને બગાડી નાખ્યો તુફાન મૂકીને. જો તું ત્યાં જત તો ઈ તને તરત જ ખાઈ જત. મેં તારા જીવ બચાવવા માટે તુફાન મૂક્યો હતો. આપણા જીવનમાં પણ આપણે ભેગું ઘણું બધું એવું થતું હોય છે. આપણને લાગે છે કે મારા ભેગું આ તુફાન કેમ આવ્યું, કે આ મુસીબત કેવી રીતના આવી. આપણે પરમાત્મા પર, ભગવાન પર આપણે એવું બોલીએ છીએ કે તમે આવું કર્યું એમ કરીને. પણ હકીકત તો એમ છે કે ઈ તોફાન કે મુસીબત આપણા સારા માટે જ આવતી હોય છે. એ જ આપણે મુસીબતમાં કે તોફાનમાં નાખે છે અને એ જ આપણે ઈ મુસીબત અને તોફાનમાંથી બહાર નીકાળે છે. ભરોસો રાખજો એના પર. ધન્યવાદ.